નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે। આજે વાત કરીશું નવરાત્રિની પાંચમે ગાડલી જોઈને અંબાલાલ પટેલે આ વર્ષ કેવું રહેશે તેવી મોટી આગાહી કરી છે। આ વર્ષમાં કેવા અણસાર જોવા મળશે, વાવણી ક્યારે થશે અને કેવો વરસાદ પડશે, વાવાઝોડા કેવા થશે, સંપૂર્ણ માહિતી મેળવીએ। ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને તમામ ખેડૂતો સુધી શેર કરી દેજો। ચૈત્ર સુદ પાસમના દિવસે ગાડલી જોઈને આખું વર્ષ કેવું રહેશે તેનું તારણ લગાવવામાં આવતું હોય છે। ત્યારે ચૈત્રી નવરાત્રિના 5મા નોરતે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગાડલી જોઈને આ વર્ષનું અનુમાન લગાવ્યું હતું, જે મુજબ આ વર્ષ સારું રહેશે તેવું તેમણે જણાવ્યું છે। ચૈત્ર સુદ પાસમના દિવસે સંધ્યા પછી ગાડલી જોઈને આ તારણ લગાવવામાં આવે છે, જેમાં રોહિણી નક્ષત્રના ઝુમખા ઉપરથી આનું અનુમાન લગાવાય છે। આ વર્ષે રોહિણી નક્ષત્રના ઝુમખા ઉત્તર બાજુ ચંદ્ર જોવા મળ્યો હતો, એવામાં આ વર્ષ એકંદરે સારું રહેશે તેવું તેમણે અનુમાન લગાવ્યું છે। નોંધનીય છે કે ગાડલી ચૈત્ર સુદ પાસમના દિવસે જોવામાં આવે છે। રોહિણી નક્ષત્ર 5 તારાનું સમૂહ હોવાથી અને ગાડા જેવો તેનો આકાર હોવાથી તેને ગાડલી કહેવામાં આવે છે, જેમાં આગળના 4 તારાનો ભાગ ગાડાની બેઠક, ઉપરનો ભાગ ધોંસરો ગણાય છે। જો ગાડલીની ચંદ્રમાં આગળ હોય તો વર્ષ સારું રહેશે અને વેપારીને લાભ થાય છે। ધોસરોથી ઉપર ચંદ્રમાં હોય તો વેપારીઓને લાભ થાય, ગાડા વચ્ચે ચંદ્ર હોય તો દુષ્કાળ ગણવામાં આવે છે। આ જ રીતે ગાડલીથી ઉત્તરમાં ચંદ્ર હોય તો વેપારીને સાધારણ વર્ષ જાય અને ચંદ્ર ગાડલીથી પછવાડે હોય તો વર્ષ સારું જાય છે। અગાઉ હોળીની જ્વાળા ઉપરથી પણ તેમણે વર્તારો કર્યો હતો। આ વર્ષે હોળીનો વર્તારો જોઈને પણ અંબાલાલ પટેલે વર્ષ દરમિયાન ચોમાસાની આગાહી કરી હતી। અંબાલાલ પટેલે જણાવ્યું કે ગુજરાતનું આગામી વર્ષ તોફાની રહેશે। ગુજરાતમાં વરસાદ જેટલો જોઈએ તેટલો જ પડશે, પરંતુ તોફાની વરસાદના કારણે ખેડૂતોને નુકસાન આવશે, વાવાઝોડા જેવી સ્થિતિઓ સર્જાશે। રાજનીતિ અંગે પણ તેમણે કહ્યું હતું કે રાજકીય રીતે પણ આગામી વર્ષ ઉથલ પાથલ યુક્ત રહેશે। રાજકારણમાં મોટા ફેરફારો નહીં, સામાન્ય તણખા જરવા જેવી બાબતો આવશે। તો આ વર્ષ ખેડૂતો માટે સારું રહેશે। 17 જૂન આજુબાજુ ગુજરાતમાં વાવણી થવાની સંભાવના અત્યારે હવામાન નિષ્ણાતો વ્યક્ત કરી રહ્યા છે। તો મે મહિનામાં પણ અખાત્રીસ આજુબાજુ આંધી, તોફાન અને વાવંટોળ, વાવાઝોડું અને કરા સાથે વરસાદની સંભાવના। તો એપ્રિલમાં પણ 3 થી 8 એપ્રિલ વાદળછાયું વાતાવરણ રહેશે। તો 14 એપ્રિલ આજુબાજુ ગુજરાતમાં વરસાદની સંભાવના જોવા મળશે। તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના હવામાન સમાચાર। ફરી વખત મળશું નવી અપડેટમાં।